विद्यार्थी मित्रों, हूँ त्रुषित सर, सारस्वत स्कूल रातावापीमां आप सर्वनो हार्दिक स्वागत करूँ छूँ। आज आप धोरण 12 साइंसनु प्रथम चैप्टर लेसन नंबर 1 घन अवस्थाना एमसीक्यू विषय की बात करवानी छे। आज टॉपिक है एकम कोष पैकिंग क्षमता और अणुसूत्र केवी रीते सुधाय तेना परना आपणे प्रश्न समझवानो प्रयत्न करिए। दोस्तों, पहलो प्रश्न है, सादा घन में प्रति एकम कोष दीठ रहेला परमाणुनी संख्या केटली। सादा घन में प्रति एकम कोष दीठ रहेला परमाणुनी संख्या केटली। तो दोस्तों, सादो घन ने आपणे बीजा शब्दों में आदिम एकम कोष पण कहीए छे। तो आपणे आ दोरीए, आ चौरस दोरी दीधो, पछी आ एक बीजो चौरस दोरवानो आ रीते, अने आम जॉइंट करी दो, आ तमारो सादो घन थई गयो। याद रखवानुं, हमेशा कोईपण एकम कोष होय तेमां गोळाओ खूणा पर होयने होय ज। गोळाओ क्यां होय? खूणा पर होयने होय ज। तो गोळाओ खूणा पर आवी गया। ओके फ्रेंड्स, हवे खूणा केटला छे दोस्तों? तो कोईपण एकम कोष होय तेना 8 खूणा होय। सपोज तमे तमारा घरमां बैठा छो, तो जे रूममां बैठा छो तमे जोजो, 8 खूणा हशे। 1 2 3 4 5 6 7 અને 8 8 ખૂણા હશે, ખબર પડી? બાજુ કેટલી? તો જો આ એકમ કોષ છે, એની બાજુ કેટલી? તો આ ડાબી બાજુ, આ જમણી બાજુ, આ ઉપરની બાજુ, આ નીચેની બાજુ, પછી આ ચોરસ કર્યો છે આગળની બાજુ, અને આ ચોરસ કર્યો છે તે પાછળની બાજુ। તમે જે ઘરના રૂમમાં બેઠા છો એ ઘરની રૂમમાં પણ જોજો, જમણી બાજુ જોજો, તો એક દિવાલ દેખાશે, બીજી દિવાલ, સામે, આગળ, પાછળ, ઉપર અને નીચે, એટલે 6 બાજુ થાય। बाजू केटली थाय? 6। त्यार पछी धरी, तो धरी कोने कहेवाय? तो दोस्तों, आ भागने धरी कहेवाय। आ 1 2 3 4 पछी आने पण धरी कहेवाय, 5 6 7 અને 8, आ 9 10 11 અને 12। तो कोईपण एकम कोषमां धरीनी संख्या पूछी होय तो केटली समझवानी? 12। अने केन्द्र पूछे तो केन्द्र केटलू होय? 1 होय। तो याद रखवा जेवी वस्तु शू? खूणा 8, बाजू केटली थशे? बाजू दोस्तों 6, केन्द्र 1, धरीनी संख्या केटली थशे? 12। हवे बीजी बात, बाजूना विकर्ण, आपण एक टॉपिक समझी लीए। बाजूना विकर्ण केटला? तो आ एक बाजू छे, विकर्ण एटले शुं? तो बे साम सामे भागने जोड़तो, तो एक अने का बे, तो एक बाजू में केटला विकर्ण आवशे दोस्तों? बे विकर्ण आवशे। एवी मारी पासे बाजू केटली छे? 6। तो बाजूना विकर्णनी संख्या केटली थशे? 12। दरेक बाजू में बे, जेम के आ एक बाजू छे, तो आ खूणाथी माडीने आ एक अने अहींथी आ एका बे। विकर्ण हमेशा केन्द्रमांथी पसार थतो होय, बराबर? અને તમને પૂછે કેન્દ્રના વિકર્ણ, સમજો આ કેન્દ્ર છે, તેમાં એક વિકર્ણ આ જશે, બરાબર, બીજો વિકર્ણ આ જશે, ત્રીજો વિકર્ણ આ જશે, અને ચોથો વિકર્ણ આ આવશે। અથવા તમે જે રૂમમાં બેઠા છો, વિચારો કે એની વચ્ચે વચ એક દડો છે, તો સામેના ખૂણાથી આ નીચેના ખૂણા સુધીનો એક વિકર્ણ, તે જ રીતે આ ઉપરના ખૂણાથી નીચેના ખૂણા સુધીનો બીજો વિકર્ણ, અહીંયાથી ત્યાં નીચેનો એક વિકર્ણ, અને ત્યાંથી એક વિકર્ણ। તો કેન્દ્રના વિકર્ણની સંખ્યા કેટલી થશે? 4। અને કુલ વિકર્ણ પૂછે તો કુલ વિકર્ણ કેટલા થશે દોસ્તો? 16 વિકર્ણ થશે। તો આ તમારે થઈ ખૂણા કેટલા? તો પૂછે 8। બાજુ કેટલી? 6। કેન્દ્ર કેટલા? 1। ધરી કેટલી? 12। બાજુના વિકર્ણની સંખ્યા 12, કેન્દ્રના વિકર્ણની સંખ્યા 4, અને કુલ વિકર્ણની સંખ્યા કેટલી? તો 12 ને 4 16। આ એક પહેલો ટોપિક થયો સમજવા જેવો। હવે દોસ્તો, તમને આગળ એમ પૂછે કે આ ખૂણા છે, એકમ કોષનો આ એક ખૂણો છે, એ બીજા આખા એકમ કોષનો આ એક જે ખૂણો છે એ બીજા કેટલા એકમ કોષ સાથે સહિયારો હોય છે? સ્ફટિકમાં બીજા કેટલા એકમ કોષ સાથે સહિયારો હોય છે? તો ખૂણામાં તમારે યાદ રાખવાનું 1/8। આ એક ભાગ જે છે
એનો આઠમો ભાગ જ અહીંયા જોવા મળશે, બાકીના ભાગ શું છે અન્ય એકમ કોષમાં જોડાયેલા હોય. બાજુ સમજો કે આ એક એકમ કોષ છે, એની બાજુમાં એક્ઝેક્ટ બીજો એક એકમ કોષ મૂકી દઉં તો અહીંયા એક ગોળો મૂકેલો હોય તો અડધો આ બાજુ હોય ને અડધો આ બાજુ હોય, તો બાજુનું કોન્ટ્રીબ્યુશન કેટલું હોય દોસ્તો? વન હાફ. બાજુની સંખ્યા છ હોય અને બાજુનું કોન્ટ્રીબ્યુશન પૂછે તો કેટલું? વન હાફ. ખૂણા કેટલા? આઠ. અને ખૂણાનું કોન્ટ્રીબ્યુશન પૂછે તો શું? કોન્ટ્રીબ્યુશન એટલે ગોળા દ્વારા રોકાયેલો ભાગ. ગોળાની સંખ્યા આઠ અને ગોળા દ્વારા રોકાયેલો ભાગ પર્ટિક્યુલર એકમ કોષમાં વન બાય એટ, જો ખૂણા હોય તો. બાજુ હોય તો કેટલા લખવાના? વન હાફ. કેન્દ્ર, કેન્દ્રનો ગોળો બીજા કોઈ સાથે સંપર્કમાં હોતો નથી એટલે કેન્દ્ર માટે હંમેશા એક જ લખવાનું. અને ધરી, આ ધરી ઉપર સપોઝ કોઈ ગોળો હોય તો શું હોય? તો એનો એક ચોથાઉસ ભાગ આ એકમ કોષમાં હોય, એક ચોથાઉસ ભાગ આ એકમ કોષમાં હોય, એક ચોથાઉસ ભાગ ઉપરના એકમ કોષમાં હોય અને એક ચોથાઉસ ભાગ આ એકમ કોષમાં કોમનલી હોય. એટલે ધરીની વાત આવે તો ધરીને કેટલા વડે મલ્ટીપ્લાય કરવાનું દોસ્તો? વન બાય ફોર વડે મલ્ટીપ્લાય કરવાનું. તો આ એક બેઝિક વાત થઈ. હવે આપણે પ્રશ્નના આધારે ચર્ચા કરીએ કે સાદા ઘનમાં પ્રતિ એકમ કોષ દીઠ રહેલા પરમાણુની સંખ્યા કેટલી? તો પ્રતિ એકમ કોષ દીઠ રહેલા પરમાણુની સંખ્યા શોધવા માટે શું? તો સાદા એકમ કોષમાં આપણી પાસે ગોળાઓ ક્યાં રહેલા છે દોસ્તો? તો ખૂણામાં રહેલા છે. તો ખૂણામાં રહેલા ગોળા અથવા પરમાણુ, યાદ રાખજો ઘન અવસ્થામાં દોસ્તો અણુ પરમાણુ કે આયનને ગોળા તરીકે સ્વીકારવામાં આવેલા છે, બરાબર, ગુણ્યા તેના દ્વારા રોકાયેલ ભાગ. તો સાદા ઘનમાં ગોળાઓ ક્યાં આવેલા છે દોસ્તો? ખૂણામાં આવેલા છે. એટલે ખૂણા કેટલા? એટ. અને તેના દ્વારા રોકાયેલો ભાગ કેટલો? વન બાય એટ. આ કેન્સલ થઈ ગયું તો જવાબ શું આવ્યો? એક. માટે આપણે કહી શકીશું કે સાદા ઘનમાં પ્રતિ એકમ કોષ દીઠ રહેલા પરમાણુની સંખ્યા કેટલી? એક. હવે આપણે ઘન બદલી કરીએ. સાદા ઘનની જગ્યાએ હું એવું કરી નાખું કે બીસીસી પ્રકારનો, બીસીસીને બીજા શબ્દોમાં કહેવામાં આવે છે અંતઃ કેન્દ્રિત. શું કીધું? અંતઃ કેન્દ્રિત ઘનની અંદર ગોળાઓની સંખ્યા કેટલી એવો પ્રશ્ન પૂછે તો તમે શું જવાબ આપો દોસ્તો? તો અંતઃ કેન્દ્રિત ઘન તમે ગણો તો અંતઃ કેન્દ્રિત ઘનમાં શું હોય, એની લાક્ષણિકતા શું? તો કે ગોળાઓ ખૂણામાં તો હોય તે ઉપરાંત એક ગોળો બીજો ક્યાં આવેલો હોય? કેન્દ્રમાં આવેલો હોય. આ રચનાને બીસીસી પ્રકારની રચના કહે છે. અંતઃ કેન્દ્રિત ઘન જેવી રચના કહેવાય. ગોળાઓ ખૂણાઓ ઉપરાંત ક્યાં આવેલા હોય? એક કેન્દ્રમાં પણ આવેલો હોય. તો અહીંયા શું કરવાનું? એમાં પ્રતિ એકમ કોષ દીઠ રહેલા પરમાણુની સંખ્યા શોધવી હોય તો શું કરવાનું? તો આ જ ગોળાઓ ક્યાં ક્યાં રહેલા છે નક્કી કરો. ખૂણામાં છે તો ખૂણામાં રહેલા ગોળાઓ ગુણ્યા તેના દ્વારા રોકાયેલો ભાગ વત્તા કેન્દ્રમાં રહેલ ગોળા ગુણ્યા તેના દ્વારા રોકાયેલ ભાગ. તો તમે જોઈ શકો છો ખૂણા કેટલા હતા દોસ્તો? આપણી પાસે આઠ ખૂણા હતા અને તેના દ્વારા રોકાયેલો ભાગ હતો વન બાય એટ, બરાબર, વત્તા કેન્દ્રમાં રહેલા ગોળા કેટલા? તો કેન્દ્ર કેટલું છે દોસ્તો? એક છે. ગુણ્યા કેન્દ્ર દ્વારા રોકાયેલો ભાગ પણ કેટલો? એક. આ આઠ આઠ કેન્સલ થઈ ગયા, એક એકા એક, તો વન પ્લસ વન કેટલા થઈ ગયા? ટુ. તો જો બીસીસી ઘન હોય તો તમારો જવાબ શું થઈ જાય? બે જવાબ થઈ જાય. હવે આ જ પ્રશ્ન તમને હું એફસીસી કરીને પૂછું છું. એફસીસી એટલે શું? ફલક કેન્દ્રિત ઘન. અંતઃ કેન્દ્રિતની જગ્યાએ શું? ફલક કેન્દ્રિત ઘન. ફલક એટલે બાજુ, ફલક કેન્દ્રિત ઘન. તો ગોળાઓ ખૂણાઓમાં તો હોય તે ઉપરાંત બાજુની વચ્ચે પણ હોય. તો જો ડાબી બાજુની વચ્ચે, આ જમણી બાજુની, આ ઉપર વચ્ચે, આ નીચે વચ્ચે, આ આગળ વચ્ચે ને આ પાછળ વચ્ચે. તો તમને પૂછે કે એમાં પ્રતિ એકમ કોષ દીઠ રહેલા પરમાણુની સંખ્યા કેટલી? તો એમાં જવાબ શું આવશે? ખૂણામાં રહેલા ગોળાઓ, કારણ કે ગોળાઓ ખૂણામાં તો છે જ, ગુણ્યા તેના દ્વારા રોકાયેલો ભાગ વન બાય એટ, વત્તા કેન્દ્રની જગ્યાએ શું કરી નાખવાનું?
बाजू में रहेला गोळाओनी संख्या गुण्या तेना द्वारा रोकायेलो भाग। तो अहीं खूणा में रहेला गोळाओ 8 × 1/8 प्लस बाजू में केटला होय 6 होय अने बाजू द्वारा रोकायेलो भाग केटलो होय 1/2 होय। तो शू थयो जवाब? 3 × 2 = 6, 8 कैंसल। तो अहीं शू थयो? 1 + 3। जवाब केटलो आव्यो? 4। समझण पड़ी? तो दोस्तों एकज प्रश्न तमने अलग अलग रीते पूछा। आज प्रश्न में धारो कि तमने एफसीसी की जगह ईसीसी क्वेश्चन पूछे होय। ईसीसी अंत केन्द्रित, तो अंत केन्द्रित घन कोने कहेवाय? तो आ तमारो अंत केन्द्रित घन थई गयो। अंत केन्द्रित घन में शू है? तो गोड़ाओ क्या है? बाजू में है अने कोईपण बे छेड़ा उपर होय। आ डाई बाजू हो तो बीजो जमणी बाजू होय, कदाच अहीं ना होय तो एक ऊपर होय तो एक नीचे होय, आम ना होय तो एक आगळ होय तो एक क्या होय? पाछळ होय। अने कहेवाय अंत केन्द्रित घन, बराबर। एने इंग्लिश में कहेवाय ईसीसी। शू कहेवाय? ईसीसी। तो एमां तमने पूछाय प्रति एकम कोष दीठ केटला परमाणु रहेला होय? तो खूणा में रहेला गोळाओनी संख्या गुण्या तेना द्वारा रोकायेलो भाग वत्ता बाजू में रहेला गोळा गुण्या तेना द्वारा रोकायेलो भाग। तो खूणा में केटला गोळा छे? 1, 2, 3, 4, 5, 6, 7, 8 8 × 1/8 प्लस 2 × 1/2। आ 2 कैंसल थी गया, तो जाओ 1 + 1 = 2। याद रखो दोस्तों, बीसीसी होय के ईसीसी होय बन्ने मा एक प्रति एकम कोष दीठ रहेला परमाणुनी संख्या सरखी आवशे। सादा घन में एक आवशे, ज्यारे एफसीसी फलक केन्द्रित में केटली आवशे? 4 आवशे। इज इट क्लियर? विद्यार्थी मित्रों हवे आपणे नेक्स्ट क्वेश्चन तरफ आगळ वधीए। प्रश्न छे, सादा घनमां प्रति एकम कोष दीठ रहेला परमाणुनुं कद केटलुं? पहेलाना क्वेश्चनमांथी संख्या केटली, हवे पूछ्युं छे शुं? कद केटलुं? तो कद केवी रीते गणीशुं? तो आपणो ऑप्शन आपे छे 4/3 πr³, 8/3 πr³, 16/3 πr³ અને πr³। તો જવાબ શું આવશે દોસ્તો? તો સૌ પ્રથમ આપણને કયો ઘન કીધો છે એના ઉપર ધ્યાન રાખો। સાદો ઘન, તો આકૃતિ દોરી દઉં, આ થઈ ગયો આપણો કયો ઘન દોસ્તો? સાદો ઘન। કયો ઘન થઈ ગયો? સાદો ઘન, બરાબર। એમાં ગોળાઓ ક્યાં રહેલા છે? ખૂણાઓમાં રહેલા છે। તો આપણે શું કરવાનું? પહેલાં પહેલાં પ્રતિ એકમ કોષ દીઠ રહેલા પરમાણુની સંખ્યા, તો પ્રતિ એકમ કોષ દીઠ રહેલા પરમાણુની સંખ્યા કેટલી? તો આગળ જ ગણતરી શીખી ગયા છે કે ખૂણામાં રહેલા ગોળા ગુણ્યા તેના દ્વારા રોકાયેલ ભાગ। તો ખૂણામાં કેટલા ગોળા રહેલા છે દોસ્તો? 8। તેના દ્વારા રોકાયેલ ભાગ 1/8, 8 કેન્સલ 1। આ પરમાણુની સંખ્યા એ પણ તમને કદ પૂછ્યું છે। અને દોસ્તો ઘન અવસ્થામાં અણુ પરમાણુને આયનને ત્રિપરિમાણીય ગોઠવણીમાં ગણતરી કરવામાં આવે છે। એ ત્રિપરિમાણ એટલે એનું કદ શું થાય? તો કદ આવે 1 × 4/3 πr³, ગોળાનું ઘનફળ 4/3 πr³। સમજણ પડી? એટલે પહેલો જવાબ શું આવે તમારો? 4/3 πr³। હવે સાદો ઘન છે એની જગ્યાએ આપણે એવું કરી નાખીએ બીસીસીમાં। શેમાં? બીસીસીમાં। તો બીસીસી એટલે શું? આ તમારી રચના બીસીસી પ્રકારની થઈ ગઈ। ગોળાઓ ખૂણામાં હોય એ ઉપરાંત એક ગોળો ક્યાં હોય? કેન્દ્રમાં હોય। તો બીસીસીની અંદર તમને પૂછે કે શું થશે એની રચના, તો શું જવાબ આવશે મિત્રો? તો અહીંયા પહેલાં પ્રતિ એકમ કોષ દીઠ એટલા પરમાણુની સંખ્યા ગણી કાઢીએ, તો શું આવશે? ખૂણામાં રહેલા ગોળા ગુણ્યા તેના દ્વારા રોકેલું ભાગ વત્તા કેન્દ્રમાં રહેલા ગોળા ગુણ્યા તેના દ્વારા રોકાયેલ ભાગ। તો 8 × 1/8 પ્લસ 1 × 1 આગળ ઓલરેડી શીખી ગયા છે, તો 1 + 1 શું થઈ ગયું? 2। તો આને બે વડે ગુણી કાઢો, 2 × 4/3 πr³। કેમ કે એક ગોળાનું ઘનફળ કેવી રીતે શોધાય?
फोर बाय थ्री पाई आर क्यूब वड़े, राइट, तो गुणाकार करशू तो शू थशे 8 बाय थ्री पाई आर क्यूब, तो जवाब शू आवशे जो बीसीसी होय तो 8 बाय थ्री, एज रीते ईसीसी होय तो पण आ जवाब आवे 8 बाय थ्री पाई आर क्यूब, केम के ईसीसी में पण प्रति एकम कोष दीठ केटला परमाणु होय छे 2, जो ऑलरेडी आगळना क्वेश्चन में चर्चा करी गया छे आपणे। ओके, आज वस्तु तमने एफसीसी में पूछे फलक केन्द्रित घन, तो फलक केन्द्रित घन में शू होय, तो दोस्तों गोड़ाओ क्या छे, खूणाओ उपरांत बाजू में छे, क्या छे खूणाओ उपरांत बाजू में, बाजू केटली छे 6, तो अहीं शू आवशे खूणा में रहेला गोला गुण्या तेना द्वारा रोकेलो भाग, केन्द्रनी जगह शू करना खूणो दोस्तों अहीं बाजू में रहेला गोला अने तेना द्वारा रोकेलो भाग, बाजू केटली 6, तेना द्वारा रोकेलो भाग 1/2, तो अहीं जवाब शू आवशे 1 + 3 = 4, तो तमारे अहीं गुणाकार केटला वडे करवानो 4 वडे, तो 4 वडे गुणाकार करशो तो जवाब शू आवशे 16/3 पाई आर क्यूब, तो जवाब आवी जशे आ बराबर। पण मित्रों आ पाई आर स्क्वेर जवाब क्यारे आवशे, तो मित्रों ध्यान रखजो ज्यारे आज प्रश्न तमने त्रिपरिमाणनी जगह द्विपरिमाणमां पूछे 2 dimension, तो तमारे क्षेत्रफळ गणवानो, ने क्षेत्रफळ कया सूत्रना मददथी कहेवाय पाई आर स्क्वेर, इज ध क्लियर, तो जो द्विपरिमाण पूछे तो पाई आर स्क्वेर जवाब आवते, पण आपणे त्रिपरिमाण छे एटले अलग अलग रीते तमारे गणतरी करवानी, इज ध क्लियर। ओके फ्रेंड्स, विद्यार्थी मित्रों हवे आगळनो प्रश्न जोईए, सादा घनमां प्रति एकम कोष दीठ एकम कोषनું કદ કેટલું, એવું ક્વેશ્ચન, એકમ કોષનું કદ કેટલું, પહેલાં આપણે પ્રશ્ન જોયો એકમ કોષ દીઠ એટલે પરમાણુની સંખ્યા, પછી જોયું પરમાણુનું કદ, હવે આપણે વાત કરવાની છે એકમ કોષનું કદ। તો દોસ્તો સાદો ઘન જ્યારે પૂછે તો આ તમારો થઈ ગયો સાદો ઘન, એમાં ગોળાઓ આ રીતે હોય બરાબર, હવે મને પૂછ્યું છે એકમ કોષનું કદ કેટલું, તો દોસ્તો હકીકતમાં જે આકૃતિ છે તેમાં આ જે ગોળાઓ છે એ આ રીતે રહેલા હોય છે, આ જે 4 ગોળાઓ છે એમાં જગ્યા હોતી નથી પણ એકબીજાને અડી અડીને રહેલા હોય છે, એટલે સપોઝ આ અંતર તમે ધારી લો એ બરાબર, તો અહીંથી આટલો ભાગ અને અહીંથી આટલો ભાગ બરાબર, આ ગોળો આટલો ભાગ, અહીંથી આટલો ભાગ, આટલો ભાગ તમારે માપવાનો આટલો, તો આ ભાગ આપણે ધારી લીધો એ, તો અહીંયા એ બરાબર શું આવ્યું, તો આ કે ગોળાથી આટલો ભાગ આની ત્રિજ્યા અને આ કેન્દ્રથી આટલો ભાગ આની ત્રિજ્યા, તો એ બરાબર શું આવ્યું દોસ્તો 2r, પણ આપણે તો શું શોધવાનું છે કદ, કદ એટલે એ ઘન, આ તો તમારી લંબાઈ આવી, આ તમારે એમસીક્યુમાં પૂછાય કે સાદા ઘનમાં નજીકના પરમાણુનું અંતર કેટલું, તો એ બરાબર 2r, અને જો વ્યાસ પૂછ્યો હોય તો 2rની જગ્યાએ તમે d લખી દો તો તમારો જવાબ આ વ્યાસના સ્વરૂપમાં આવી જાય, એટલે આ પણ ક્વેશ્ચન પૂછે ખાલી પર્ટિક્યુલર લંબાઈ વિશેની વાત કરે, આપણે કદ વિશેની વાત કરીએ છીએ, તો આ પણ એમસીક્યુમાં પૂછી શકે, ધ્યાન રાખજો અહીં લખ્યું નથી પણ એમસીક્યુ પૂછી શકે, તે રીતે એ ઘન પૂછે તો શું આવશે, આનો ઘન કરી નાખો તો 2r નો ઘન, તો જવાબ આવશે શું 8r³, સમજણ પડી। હવે આપણે જઈએ દોસ્તો અહીંયા સાદો ઘન છે જગ્યાએ તમને કરી નાખે એફસીસી, ચાલો શું કરી નાખે એફસીસી, તો એફસીસીમાં ગોળાઓ ક્યાં હોય, આ રીતે રહેલા હોય, ખૂણામાં તો હોય તે ઉપરાંત ક્યાં રહેલા હોય, કેન્દ્રમાં પણ રહેલા હોય, તો શું થશે, તો પહેલાં પહેલાં તમારે એ શોધવાનો, એ એટલે લંબાઈ નજીકના પરમાણુનું અંતર, તમે ત્રિજ્યાના સ્વરૂપમાં પણ લખી શકશો, વ્યાસના સ્વરૂપમાં પણ લખી શકશો, અને પછી આવે એનો ઘન કરવાનો તમારે, તો એ કેવી રીતે શોધશો દોસ્તો, તો તમે જુઓ અહીંયા સૌ પ્રથમ તમારે શું કરવાનું કે આની આ ઉપરની ભાગ જુઓ બાજુ, તો 1, 2, 3, 4 ના 5મો ગોળો, ચલો આ જમણી બાજુ જુઓ તો કેટલા ગોળા દેખાય 1, 2, 3, 4 ને 5, આ ડાબી બાજુ જુઓ શું થશે 1, 2, 3, 4 ને 5 ગોળા દેખાશે, એ રીતે નીચે જુઓ 1, 2, 3, 4 ને 5, એ રીતે આગળ જોશો તો 1, 2, 3, 4 ને 5 ગોળા દેખાશે, પાછળ પણ કેટલા ગોળા દેખાશે 5, તો તમારે દોસ્તો આ ખૂણા ઉપરાંત આ જે વચ્ચે ગોળો રહેલો છે
તેને પણ ધ્યાનમાં લેવો પડે. ખૂણા ઉપરાંત આ ઉપરનો ગોળો છે કાં તો નીચેનો છે, કોઈ પણ જગ્યાનો ગોળો તમારે ધ્યાનમાં લેવો પડે. એટલે પહેલાં તમારે લંબાઈ શોધવાની. તો ધારી લો અને નંબર આપી દો, આ એ બી ને સી આ ત્રણ ખૂણા છે અને તમે જોઈન્ટ કરી દીધો. એટલે એક્ચ્યુઅલમાં ગોળાઓની ગોઠવણી આમાં આ રીતે થઈ રહી છે દોસ્તો, ધ્યાન રાખજો. એક બે ત્રણ ચાર, આ ચાર ગોળાઓ એ એકબીજાને અડકતા નથી પણ કેન્દ્ર સાથે શું છે અડકેલા હોય છે. તો અહીંથી આટલો ભાગ આ રીતની વાત થઈ. તો ધારી લો આ ભાગ એ છે, તો આ ભાગ પણ શું થાય દોસ્તો, એ અહીંયા આપી દીધું છે આપણે શું એ બી ને સી, એ બી સી. તો પાયથાગોરસ શું કહે છે, એ સી સ્ક્વેર બરાબર એ બી સ્ક્વેર પ્લસ બી સી સ્ક્વેર. પાયથાગોરસના નિયમ પ્રમાણે આ અંતર ધારી લીધું એ, તો આ અંતર પણ શું થવાનું એ, તો અહીંયા આવશે એ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર, શું થઈ ગયા ટુ એ સ્ક્વેર, કોના બરાબર એ સી સ્ક્વેર. માટે એ સી બરાબર શું થશે રૂટ ટુ એ. હવે એસીની કિંમત કેટલી, તો જો આટલો ભાગ એસી છે, અહીંયાથી આટલો, પછી અહીંથી આટલો અડધો, પછી અહીંથી આગળ આટલો અને અહીંથી આગળ, ચાર ભાગમાં વેચેલો છે. જો આટલો એક અડધો ભાગ, પછી અહીંથી આટલો, પછી આટલો અને આટલો, કુલ કુલ કેટલા ભાગ છે ચાર. તો અહીંયા એસી બરાબર લખવાનું તમારે ફોર આર. શું લખવાનું, ચાર વખત ત્રિજ્યા, આ ત્રિજ્યા આ ત્રિજ્યા આ ત્રિજ્યા અને આ ત્રિજ્યા, કેટલી વખત ત્રિજ્યા ચાર વખત. એસી બરાબર ફોર આર લખ્યું, તો ફોર આર બરાબર શું થશે રૂટ ટુ એ. માટે એ બરાબર શું થશે ફોર આર બાય રૂટ ટુ, અથવા ઘણા લોકો એને ટુ રૂટ ટુ આર લખે તો પણ ચાલે. તો હવે આપણને આ પણ તમારે એમસીક્યુ થઈ ગયું, યાદ રાખજો એ બરાબર ફોર આર બાય રૂટ ટુ અથવા ટુ રૂટ ટુ આર બરાબર. આ શું થઈ ગયું તમારો એમસીક્યુ. હવે ધ્યાન રાખજો ભાઈઓ બહેનો, તમને એ ઘન પૂછ્યું, તો એ ઘન કરવા શું કરવાનો, તો આનો ઘન કરી નાખો તો શું કરશો ફોર આર બાય રૂટ ટુ આખાનો ઘન. તો ઘન કરતા જાઓ, તો ઘન તો ફોર ઇન્ટુ ફોર ઇન્ટુ ફોર ત્રણ વખત લખી દીધા, ઇન્ટુ આર ક્યુબ છેદમાં રૂટ ટુ ઇન્ટુ રૂટ ટુ ઇન્ટુ રૂટ ટુ. તો શું થશે રૂટ ટુ ઇન્ટુ રૂટ ટુ ટુ રૂટ ટુ, ફોર ઇન્ટુ ફોર ઇન્ટુ ફોર ઇન્ટુ આર ક્યુબ. આ બે બે કેન્સલ થઈ ગયા, બે દુ ચાર, તો શું થયું ચાર ચોક સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ આર ક્યુબના છેદમાં રૂટ ટુ આ જવાબ આવશે. એટલે જવાબ શું આવ્યો આપણો, સી જવાબ આવ્યો. સમજણ પડી દોસ્તો. ધ્યાન રાખજો આ દરેક મૂલ્ય, આ તમારું શેનું કદ આવ્યું ગોળાનું કદ આવ્યું, કોનું કદ આવ્યું ગોળાનું કદ આવ્યું. હવે આગળ આપણે કોનું કદ શોધ્યું, સોરી આ કદ તમારું જે આવ્યું એ કોનું આવ્યું એકમ કોષનું આવ્યું. આગળ આપણે ગણી ગયા હતા ગોળાનું કદ, આ બેનો ગુણોત્તર લઈ લો એટલે તમને પેકિંગ ક્ષમતા મળી જાય બરાબર. ઓકે દોસ્તો, હવે બીસીસી એફસીસીની જગ્યાએ તમને પૂછે શું બીસીસી, તો બીસીસીમાં શું હોય, તો આકૃતિ આની આ જ તમારી દોસ્તો, પણ ગોળો ક્યાં હશે, તો અહીંયા કેન્દ્રમાં હશે. ગોળો ક્યાં હશે, કેન્દ્રમાં હશે. તો તમે જોઈ શકો છો કે ખૂણાઓ ઉપરાંત એક ગોળો કેન્દ્રમાં રહેલો છે. એટલે પહેલાં તમારે જો મારે એ શોધવું હોય શું કહેવાય આ ઘનનું ઘનફળ, તો કેવી રીતે ગણીશ, તો પહેલાં એ બી અને સી જોઈન્ટ કરી દેખો, એસી સ્ક્વેર ગણી કાઢો, તો એસી સ્ક્વેર બરાબર શું થશે એ બી સ્ક્વેર પ્લસ બી સી સ્ક્વેર. પાયથાગોરસ પ્રમાણે આ અંતર ધારી લો એ, તો આ અંતર પણ શું થાય એ, લંબાઈ અને પહોળાઈ આવી ગઈ એ સ્ક્વેર એ સ્ક્વેર, તો એસી સ્ક્વેર બરાબર ટુ એ સ્ક્વેર આવી ગયા. હવે શું કરો, તમારે આ ગોળાના કદને પણ ધ્યાનમાં લેવાનું જે આ કેન્દ્રમાં છે. તો હવે આ એથી માંડીને આ ડીમાંથી પસાર થતી લાઇનને અહીંયા જોડો અને આપી દો ડી, તો એ બીજો ત્રિકોણ બની ગયો, ત્રિકોણ એ ડી એ સી ડી. ત્રિકોણ શું બની ગયો, એ સી ડી એ સી ડી. તો આ પણ તમારો 90 ડિગ્રીનો ખૂણો બન્યો. તો અહીંયા શું આવશે પાછું, પાછો પાયથાગોરસ લગાડો, તો શું થશે એ ડી સ્ક્વેર બરાબર એસી સ્ક્વેર પ્લસ સી ડી સ્ક્વેર. આ તમારો સી ડી, આનું અંતર શું થઈ ગયું, એ અંતર થઈ ગયું. એસીની વેલ્યુ કેટલી હતી દોસ્તો, ટુ એ સ્ક્વેર. સી ડીની વેલ્યુ શું છે,
એનો વર્ક કરો એટલે એ સ્ક્વેર થઈ ગયું, તો આ તમારું થઈ ગયું થ્રી એ સ્ક્વેર. કોના બરાબર? એડી સ્ક્વેર. માટે એડી બરાબર શું થયું? રૂટ થ્રી એ. એડી બરાબર શું થયું? રૂટ થ્રી એ. હવે આ એડીનું અંતર કેવી રીતે ગોઠવેલું છે? આ એ અને આ ડી, અહીંથી આટલો અંતર આર, અહીંથી આટલો અંતર બીજું આર, અહીંથી આટલો અંતર ત્રીજું આર, ચોથો આર. તો એડી બરાબર શું લખવાનું દોસ્તો? તો અહીંયા આપણે લખીશું એડી બરાબર ફોર આર. એડી બરાબર શું લખવાનું? ફોર આર. માટે ફોર આર ઇઝ ઇક્વલ્સ ટુ રૂટ થ્રી એ. માટે એ બરાબર શું થશે? ફોર આર બાય રૂટ થ્રી. આ તમારા એમસીક્યુ થઈ ગયું. ખાલી પર્ટિક્યુલર લંબાઈ પૂછી હોય તો ફોર આર બાય રૂટ થ્રી જવાબ આવે, પણ તમને ઘન પૂછ્યું છે, ક્ષેત્રફળ પૂછ્યું છે, આનો ઘન કરો તો ફોર ઇન્ટુ ફોર ઇન્ટુ ફોર ઇન્ટુ આર ક્યુબ છેદમાં રૂટ થ્રી ઇન્ટુ રૂટ થ્રી ઇન્ટુ રૂટ થ્રી. તો ચાર ચોક સોળ, સોળ ચોક ચોસઠ, 64 આર ક્યુબ બાય થ્રી રૂટ થ્રી. એ જવાબ આવશે શું? તમારો બી જવાબ આવશે. ઓકે દોસ્તો, ફરીવાર સમજાવું. આ શું શોધ્યું તમે? એકમ કોષનું કદ શોધ્યું. એની આગળ શું શોધી ગયા? ગોળાનું કદ. બંનેનો ગુણોત્તર લો તો તમને પેકિંગ ક્ષમતા મળશે. હવેનો ક્વેશ્ચન પેકિંગ ક્ષમતાનો આવશે. વિદ્યાર્થી મિત્રો, હવેનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સાદા ઘનમાં પેકિંગ અંશ કેટલા? હવે પેકિંગ અંશ શોધવા માટે દોસ્તો આપણી પાસે આ વેલ્યુ હોવી જોઈએ, જે ઓલરેડી આપણે આગળના એમસીક્યુમાં ચર્ચા કરી ગયા છે, કે કોષનું કદ સાદો ઘન હોય, બીસીસી હોય, એફસીસી હોય, બરાબર. પરમાણુનું કદ 4/3πr³, 8/3πr³ અને 16/3πr³ આગળ આપણે શીખી ગયા છે. હવે તમને પેકિંગ અંશ એટલે આ એમસીક્યુ છે તમારે એક્ચ્યુઅલમાં, આ વેલ્યુઝ છે અને આ ઓલરેડી તમારાની અંદરથી જવાબ શોધવાનો છે કે શું છે. તો દોસ્તો સાદા ઘનમાં આ બે વસ્તુનો યુઝ કરવામાં આવશે. કેમ? કે સાદા ઘનમાં ગોળાઓએ રોકેલું કદ આ છે અને ઘનનું કદ આ છે, તો પેકિંગ અંશ કેવી રીતે ગણાય? તો પેકિંગ અંશ બરાબર સૂત્ર શું યાદ રાખવાનું? ગોળાનું કદ છેદમાં ઘનનું કદ. ગોળાનું કદ છેદમાં ઘનનું કદ. ગોળાનું કદ કેટલું છે? તો 4/3πr³. અને ઘનનું કદ શું છે? તો 8r³. તો આર ક્યુબ આર ક્યુબ કેન્સલ, 4 2 8. તો જવાબ આવ્યો π/6. એટલે ઓપ્શન આવી ગયો 5π/6. હવે દોસ્તો પાઈની વેલ્યુ તમે જાણો છો, કેટલી જાણો છો પાઈની વેલ્યુ? 3.14 ડિવાઇડેડ બાય 6. તો જવાબ આવશે 0.52. આ પેકિંગ અંશ આવ્યા એને 100 વડે ગુણી કાઢશો તો તમને ટકા મળશે 52%. એટલે પાઈ બાય 6 પૂછે તો પણ જવાબ સાચો. 0.52 આ પેકિંગ અંશ અને 52% જેટલું ગોળાઓ દ્વારા કદ રોકાયેલું હોય છે. અને તમને પૂછે ખાલી ભાગ કેટલો? આવું પૂછાય તો 48% ભાગ ખાલી હોય છે. સેમા? સાદા ઘનમાં. એટલે એક જ ક્વેશ્ચન. હવે જો આની અંદર એક જ ક્વેશ્ચન આખું આટલું યાદ રાખો એટલે એમસીક્યુ તમારા બનતા જાય. સાદા ઘનના એકમ કોષનું કદ કેટલું આવી ગયું? તો 4/3πr³. પરમાણુનું કદ, સોરી, પરમાણુનું કદ 4/3πr³, કોષનું કદ આ 8r³, પેકિંગ અંશ પાઈ બાય 6 અથવા 0.52, ટકામાં પૂછે તો 52% અને ખાલી ભાગ પૂછે તો 48%. આખો એમસીક્યુનો લોટ સાદા ઘન માટે થઈ ગયો. હવે તમને સાદા ઘનની જગ્યાએ તમને પૂછે કોના માટે? બીસીસી માટે પૂછે. તો બીસીસીમાં દોસ્તો આ બે વેલ્યુનો ઉપયોગ થશે. તો ગોળાનું કદ કેટલું છે? તો અહીંયા આપણે લખીશું 8/3πr³. છેદમાં શું આવશે? તો 64r³. અને ઉપર જતું રહેશે શું? 3√3. હવે આ 3 કેન્સલ થઈ ગયા, r³ કેન્સલ થઈ ગયા, 88 64 થઈ ગયા. તો જવાબ શું આવશે? √3π/8 આવી ગયો બી જવાબ, √3π/8. સમજણ પડી? હવે પાઈની વેલ્યુ કેટલી છે દોસ્તો? તો આપણે જાણીએ છીએ 3.14. તો પહેલાં 3નું વર્ગમૂળ જોઈ નાખો, એને ગુણ્યા 3.14 કરો અને ડિવાઇડેડ બાય 8 કરો એટલે જવાબ આવશે 0.68. આ પેકિંગ અંશ આવ્યા જેમ આના 0.52 આવ્યા એવા 0.68 જવાબ આવ્યો.
આપણ જવાબ સાચો, આપણ જવાબ સાચો. પાઇના ફોર્મમાં પણ પૂછે, આ ફોર્મમાં પણ પૂછે. આ બંને કહેવાય પેકિંગ અંશ. એને 100 વડે ગુણો એટલે 68% જવાબ જે આવે એ પેકિંગ ક્ષમતા કહેવાય, બરાબર. અને 32% ભાગ એમાં ખાલી હોય છે. 32% ભાગ કેવો હોય છે દોસ્તો? ખાલી હોય છે. તે જ રીતે તમને હવે બીસીસીની જગ્યાએ હું આપી દઉં છું એફસીસીમાં પેકિંગ અંશ કેટલા, તો જવાબ કેવી રીતે આવશે? તો પેકિંગ અંશ ગોળાનું કદ કેટલું છે અહીંયા? 16 બાય 3 પાયર ક્યુબ, બરાબર. અને ગોળાનું કદ 32 આર ક્યુબ ઉપર રૂટ 2, એટલે આર ક્યુબ કેન્સલ, 16 દુ 32, છેદમાં શું રહેશે? 3. તો જવાબ શું આવશે તમારા? √2π/6 આવી ગયું. √2π/6 આ તમારું પાઈના ફોર્મમાં અંશ આવ્યા. હવે 2નું વર્ગમૂળ દોસ્તો 1.414 ખબર જ છે, ગુણ્યા 3.14 ડિવાઈડેડ બાય 6, તો જવાબ આવશે 0.74. તમે આ લખો અથવા 0.74 લખો તો પણ સાચું. આ બંને પેકિંગ અંશ કહેવાય. એને 100 વડે ગુણશો તો 74% જેટલો ભાગ રોકાયેલો હોય અને 26% જેટલો ભાગ કેવો હોય છે? ખાલી હોય છે. તો સૌથી વધારે પેકિંગ ક્ષમતા કોની હોય દોસ્તો? એફસીસી પ્રકારના ગનની હોય છે. તો આ દરેક પ્રકારના એમસીક્યુ દોસ્તો પૂછાતા હોય છે, સીધા જ ગુજકેટ જેડબલ નીટમાં પૂછાય તો ફટ દઈને માર્ક્સ આવી જાય. એમાં પાઈવાળા ક્વેશ્ચન ખાસ પૂછાયેલા છે. ઓકે ફ્રેન્ડ્સ, વિદ્યાર્થી મિત્રો, આગળનો ક્વેશ્ચન છે આપણી પાસે. નીચે આપેલા દ્વિપરમાણીય ચોરસ એકમ કોષની પેકિંગ ક્ષમતા ગણો. આપણી પાસે આ ચોરસ છે, 1, 2, 3, 4 ગોળાવાળો, અને ઓપ્શન આપે છે 52%, 68%, 74% અને 78%. દ્વિપરિમાણ શબ્દ યાદ રાખજો. અત્યાર સુધી આપણે જે આગળ ગણતરી કરી એ ત્રિપરિમાણની હતી, આ શેની છે? દ્વિપરિમાણ. ટેક્સ્ટબુકમાં નથી અને ઓલરેડી IITમાં આ ક્વેશ્ચન પૂછાયેલો છે. કેવી રીતે ગણીશું? તો સૌ પ્રથમ આપણે શું ગણશું? પ્રતિ એકમ કોષ દીઠ પરમાણુની સંખ્યા. તો પરમાણુઓ ક્યાં રહેલા છે? તો ખૂણામાં કેટલા છે? 4. અને દ્વિપરિમાણ છે એટલે તેના દ્વારા રોકાયેલો ભાગ હોય 1/4. તો અહીંયા જવાબ આવશે તમારો 1. એટલે પ્રતિ એકમ કોષ દીઠ કેટલા પરમાણુ થયા? 1. જો ત્રિપરિમાણ હોત તો એને 1/8 વડે ભાગવા પડત, પણ આ દ્વિપરિમાણ છે એટલે કેટલા વડે ભાગ્યા? 1/4. ઇઝ એ ક્લિયર? ઓકે, હવે પહેલામાં તમે કદ એટલે ઘનફળ શોધતા હતા, અહીંયા તમારે ક્ષેત્રફળ શોધવાનું. તો અહીંયા શું આવશે? પરમાણુનું ક્ષેત્રફળ તો 1 × πr² 1 × શું? πr² ક્ષેત્રફળ કેવી રીતે શોધાય? બરાબર, તો πr² ફોર્મમાં. કેમ કે અહીંયા પરમાણુ ગોળા સ્વરૂપે છે, પણ એનું ક્ષેત્રફળ શોધવું હોય તો πr² અને ઘનફળ શોધવું હોય તો 4/3 πr³. યાદ રાખજો દોસ્તો, મેથેમેટિક્સ પ્રમાણે, રાઈટ? ઓકે, હવે ચોરસનું ક્ષેત્રફળ તો આપણે લખીએ a² પેલામાં ઘનફળમાં એ ક્યુબ કરતા હતા, આમાં શું આવે? a² તો ધારી લો આટલું અંતર તમારું એ છે, તો એ બરાબર શું આવશે? તો અહીંથી આટલો ભાગ આ પહેલું ત્રિજ્યા અને અહીંથી આટલો ભાગ આ બીજી ત્રિજ્યા, તો એ બરાબર શું થઈ ગયા દોસ્તો? 2r. તો a² બરાબર આનો વર્ક કરો તો 4r² થઈ જાય. હવે તમે પેકિંગ ક્ષમતા ગણવી છે તો શું કરશો દોસ્તો? અહીંયા તમારું પરમાણુનું ક્ષેત્રફળ શું આવ્યું? તો πr² છેદમાં 4r² r² કેન્સલ થઈ ગયા. જેમ પહેલાંમાં પેકિંગમાં શું કર્યું હતું? પરમાણુનું કદ છેદમાં ઘનનું કદ, આમાં પરમાણુનું ક્ષેત્રફળ છેદમાં ચોરસનું ક્ષેત્રફળ. પરમાણુનું ક્ષેત્રફળ કેટલું છે? πr² છે, અને ચોરસનું ક્ષેત્રફળ શું છે? 4r³. r³ કેન્સલ, πની વેલ્યુ 3.14 ડિવાઇડેડ બાય 4 માટે આનો ભાગાર કરશો તો તમને અંદાજો આવવો જોઈએ. 3 ને 4 ગુણોત્તર 75 અને ઉપરના 0.14 છે એટલે લગભગ 0.78 જવાબ આવે.
अथवा 78% तमे कैल्शियममां करी जजो दोस्तों। तो आ रीते आ दाखलो तमारे गणवानो। ओके फ्रेंड्स, तो अहीं दोस्तों आपणे आजनी चर्चामां एकम कोष, तेनी पेकिंग क्षमता, तेना द्वारा रोकायेलू कद, नजीकना परमाणुनुं अंतर अने आवो एक एक्स्ट्रा नीट JEEनो दाखलो कर्यो। हवे आवतीकाले आपणे एकम कोषना अणुसूत्र, पछी छिद्रो विशेनी वात अने तेनो टॉपिक लई अने आगळ जईशुं। थैंक यू वेरी मच।